એ સત્વ હોઠ ખાસ કે શું કરે એ સત્વ ચલો ઊભા થઈ જઈએ છોડ ઊભો કરું કોણ છે દીકુ હાચી સત્વ હાચી એ દીકુ સત્વ દાદા બોલાવે દીકુ ચશ્મા કે દાદા ને જો દાદા ચશ્મા દેખાય છે ચશ્મા દેખાય છે સત્વ દાદા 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 એ બોલી બહેની જેમ બોલી નીકળવાની આમ રાખવાની સીધી બન જમ આગે બોલી નહીં કરવાની વાળી જલ્દી તો બેસી ગયો પાછો ઊભો થઈ જાવ હા વિડિયો કર્યો હા બોલો મોકલવાનું ડેડી ને છૂટી દેખો પાછું દાદીની સાડીનો કલર પકડી ગયા આય છૂટી ગયા શું દેખાય દીકુ ને સત્વ ડોનાલ્ડ ક્યાં છે ડોનાલ્ડ નજીક લાવ પણ સતવાજો વાતો કર ને આની જોડે કોણ છે જો વાતો શું છે સત્વ સત્વ આ શું છે આ કોનું છે સત્વનું ધ્રુવીનું છે ધ્રુવીનું છે ધ્રુવીનું છે પોતાન જોઈને એટલો હસતો તો વાતો કર બેટા પડી જા હલી હલીને પડ સત્વ માંથી બીજું લાવશે બેઠા બેઠા વાતો